नमस्कार विद्यार्थी मित्रों, अपने भूगोलना यूनिट पांच परिवहन में गई काले हवाई मार्गों की चर्चा करी के हवाई मार्गों की शुरुआत 20मी सदी में थई, आम छता तेनो व्याप जैसे बीजा विश्वयुद्ध पछी वध्यो। हवाई मार्गों फायदा आपणे जोईए, मुख्यत्वे त्रण फायदाओनो उल्लेख करेलो छे। पहली बात के कीमती वस्तुओ विश्व फलक पर खूब सरळताथी मोकली शकाय छे, दुर्गम प्रदेशोमां आशीर्वाद रूप छे, आफतना समये जरूरी साधन सामग्री पहोंचाड़ी शकाय छे, अने सुरक्षा माटे हवाई मार्ग से महत्वनुं माध्यम छे। आ बाबतनी चर्चा करी, त्यार पछी तमाम जग्याए हवाई मार्गो जे छे एक सरखा नथी। जे देशो आर्थिक रीते अने औद्योगिक रीते विकसित छे त्यां हवाई मार्गोनुं प्रमाण वधारे छे, एटले के यूएसए, यूरोप अने दक्षिण पूर्व एशियाना देशोमां विशेष प्रमाणमां हवाई मार्गो जोवा मळे छे। विश्वना आपणे हवाई मथकोनी वात करी थी के विश्वमां लंडन, रोम, पेरिस, मॉस्को, नवी दिल्ली, मुंबई, सिंगापुर, बैंकॉक, टोक्यो, सैन फ्रांसिस्को, लॉस एंजिल, चिकागो, न्यूयॉर्क वगैरह विश्वना हवाई मथको छे। आजे आपणे वात करवानी छे भारतीय हवाई मार्गो। तो भारत में हवाई मार्गोनो विकास अने सुविधाओ प्रदान करवा माटेनी जवाबदारी इंडियन एरपोर्ट ऑथोरिटी नी छे। एक संस्था बनावा छे जेनुं नाम छे इंडियन एरपोर्ट ऑथोरिटी। भारतना हवाई मार्गोनो विकास अने सुविधाओ प्रदान करवा माटेनुं काम आ संस्था करे छे। भारतमां हालमां 15 आंतरराष्ट्रीय एरपोर्ट, 87 घरेलू हवाई मथको अने 25 नागरिक विमान टर्मिनल साथे कुल 127 हवाई मथकोनी व्यवस्था प्रस्तुत ऑथोरिटी द्वारा उभी करवामां आवी छे, एटले के इंडियन एरपोर्ट ऑथोरिटी द्वारा उभी करवामां आवी छे। कुल 127 हवाई मथको आवेला छे, जेनुं विवरण तमे फरी जुओ तो 15 आंतरराष्ट्रीय एरपोर्ट के जे थी देश विदेशनी फ्लाइटो आपणने मळती होय, आवा समग्र भारतमां 15 पॉइंट छे। 87 घरेलू हवाई मथको आंतरिक उड्डयन माटे 87 आंतरिक हवाई मथको छे, अने 25 नागरिक विमान टर्मिनल, नागरिक विमान व्यक्तिगत विमान माटेना टर्मिनल सहित कुल 127 हवाई मथको आवेला छे। 1953 भारतमां हवाई परिवहननुं राष्ट्रीयकरण करवामां आव्युं। जो आ पॉइंट महत्वनो छे, नोट बी के राष्ट्रीयकरण बधी कंपनीओ भेगी करवामां आवी। क्यारे? ईस्वीसન 1953 હવાઈ પરિવહનનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને તમામ કંપનીઓને બે નવનિર્મિત નિગમો, બે નવા નિગમો ઊભા કરવામાં આવ્યા, જે પૈકી છે ઇન્ડિયન એરલાઇન્સ અને એર ઇન્ડિયા। આ બેના નેજા હેઠળ ફેરવી નાખવામાં આવ્યા, તમામ પરિવહન કંપનીઓને મર્જ કરવામાં આવી, આપણી ભાષામાં કહું તો ભેગી કરવામાં આવી, એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું 1953 અને બે નવા નિગમો અસ્તિત્વમાં આવ્યા, ઇન્ડિયન એરલાઇન્સ પહેલો વિભાગ અને બીજો એર ઇન્ડિયા। ત્યારબાદ બે અન્ય કંપનીઓ આજે વાયુદૂત અને પવનહંસ લિમિટેડ આંતરદેશીય હવાઈ પરિવહન માટે સ્થાપાઈ હતી। બીજી બે કંપનીઓ આંતરિક આંતરદેશીય એકબીજા દેશ વચ્ચેના હવાન માટે વાયુદૂત અને પવનહંસ નામની બીજી બે કંપનીઓ સ્થાપવામાં આવી છે। ભારતમાં જોવા જઈએ તો દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ, બેંગ્લોર, અમદાવાદ, હૈદરાબાદ, અમૃતસર, જયપુર, નાગપુર, કોશી, ગુવાહાટી, લખનઉ, ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમ જેવા મુખ્ય હવાઈ મથકો આવેલા છે, જે 15 પૈકીના હવાઈ મથકો છે જે આંતરરાષ્ટ્રીય હવામાન હવાઈ માર્ગ સાથે સંકળાયેલા છે। તો આ રીતે આના પોઈન્ટ આપણે જોઈ શકીએ ભારતના અથવા ભારતના હવાઈ માર્ગો। તો હવાઈ માર્ગો
नो विकास अने सुविधा माटे इंडियन एयरपोर्ट ऑथोरिटी हवाई मार्ग नो विकास अने सुविधा माटे इंडियन एयरपोर्ट ऑथोरिटी रचना करवाई छे। भारत में हाल में 15 आंतरराष्ट्रीय हवाई मथको घरेलू हवाई मथको अने 25 नागरिक विमान टर्मिनल मळीने कुल 127 हवाई मथकोनी व्यवस्था कुल 127 हवाई मथकोनी व्यवस्था करवामां आवी छे। त्यार पछी ईस्वीसन 1953 मां राष्ट्रीय करण करवामां आव्युं અને બે નવ નિર્મિત નિગમો ઇન્ડિયન એરલાઇન્સ અને એર ઇન્ડિયા એર ઇન્ડિયાની સ્થાપના રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને બે નવનિર્મિત નિગમો ઇન્ડિયન એરલાઇન્સ અને એર ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી। હાલમાં અન્ય બે કંપની વાયુદૂત અને પવનહંસ અંતરદેશીય પરિવહન માટે સ્થાપના અંતરદેશીય પરિવહન માટે સ્થાપના ભારતમાં દિલ્હી મુંબઈ કોલકાતા ચેન્નાઈ બેંગલુર અમદાવાદ હૈદરાબાદ કોસી લખનઉ ગુવાહાટી નાગપુર જયપુર ભુવનેશ્વરમ અને વિશાખાપટ્ટનમ જેવા મહત્વના હવાઈ મથકો તો આ હતી ભારતીય હવાઈ માર્ગની બાબત મુખ્યત્વે
मुख्य संस्था इंडियन एयरपोर्ट ऑथोरिटी, 15 आंतरराष्ट्रीय हवाई मथको, 87 घरेलू हवाई मथको, 25 नागरिक विमान टर्मिनल करीने कुल 127 हवाई मथको की व्यवस्था संभाले छे। 1953 में तेनुं राष्ट्रीयकरण करवामां आव्युं अने बे निगमोनी रचना थई, इंडियन एरलाइन्स अने एर इंडिया। आ उपरांत वायुदूत अने पवनस नामनी संस्थाओ पण आजे आंतरदेशीय व्यवहार माटे એની સ્થાપના કરવામાં આવી છે અને મહત્વના હવાઈ મથકો ભારતના આપણે જોયા। હવે આપણે જોઈએ પાઇપલાઇન। તો પરિવહનનો ચોથો પોઈન્ટ છે પાઇપલાઇન। તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે હાલના સમયમાં પાઇપલાઇનનું મહત્વ ખૂબ વધી ગયું છે। આપણને આ વિશેષ કોઈ પાઇપલાઇનનો ખ્યાલ હોય કે ન હોય, પણ આપણે ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા નદીનું પાણી મહી પરિય યોજના અંતર્ગત આપણે પાઇપલાઇન દ્વારા નર્મદાનું પાણી આપણા ઘર સુધી આવે છે। આ પાઇપલાઇનની આપણે સમજૂતી છે, એટલે આપણે કહી શકીએ કે પ્રવાહી પદાર્થો અને કુદરતી વાયુની હેરફેર માટે પાઇપલાઇન સૌથી વધુ સુવિધાજનક માધ્યમ છે। પ્રવાહી પદાર્થો એ પછી પેટ્રોલ હોય, ડીઝલ હોય, ખનિજ તેલ હોય કે પાણી હોય, એટલે પ્રવાહી પદાર્થો અને કુદરતી વાયુની હેરફેર માટે પરિવહન માટે પાઇપલાઇન જે છે ખૂબ જ સુવિધાજનક માધ્યમ છે। પેટ્રોલિયમ અને તેની પેદાશો અને કુદરતી વાયુને વધુ અંતર સુધી લઈ જવા માટે પાઇપલાઇનનો ઉપયોગ કરવામાં આવે છે। એક જગ્યાએથી ખનિજ તેલ અથવા પેટ્રોલિયમ કે કુદરતી વાયુને બીજી જગ્યાએ લઈ જવા માટે પાઇપલાઇનનો ઉપયોગ કરવામાં આવે છે અને એ ખૂબ જ સરળ સસ્તો છે। શા માટે? તો પાઇપલાઇનની મુખ્ય સુવિધાઓની આપણે વાત કરીએ તો ઉબડખાબડ ભૂમિ અને જળ ક્ષેત્રોના તળભાગે પણ પાઇપલાઇન નાખી શકાય છે। જો આ મહત્વનો ફાયદો, કેમ કે પાણી અથવા પ્રવાહી પદાર્થ ખુલ્લું આપણે લઈ જવું હોય તો ઉબડખાબડ ભૂમિમાં લઈ શકાશે, જ્યાં પર્વતીય પ્રદેશ હોય, નદીઓ હોય, ખીણો હોય, આવી ઉબડખાબડ જમીનમાં પાઇપલાઇન સરળતાથી નાખી શકાય છે। બીજું, જળ ક્ષેત્રના તળભાગે પાણીના તળિયે, દાખલા તરીકે સમુદ્રમાં કોઈ પણ જગ્યાએ પેટ્રોલિયમ મળ્યું હોય તો કિનારા સુધી લાવવા માટે પાઇપલાઇન છે બહેતર રસ્તો છે। તળિયે પાઇપલાઇન પડી રહે, કોઈ પણ જાતની અડચણ થતી નથી। એટલે પહેલો પોઈન્ટ, પહેલી સુવિધા મહત્વ છે કે ઉબડખાબડ ભૂમિ અને જળ ક્ષેત્રોના તળભાગે પાઇપલાઇન નાખી શકાય છે। બીજી બાબત કે તેની સંચાલન અને જાળવણી પાછળ ખૂબ જ ઓછું ખર્ચ થાય છે। એકવાર નખાઈ ગયા, આપણે દાખલા તરીકે અહીંયા જે રોયલની આ બાજુ કાકબાઈમાની ધાર પાસે જીએસપીસી ગેસની લાઈન નીકળી છે, આ લાઈન એકવાર નખાઈ ગઈ, કેમ કે જમીનમાં ઓછામાં ઓછી 8-10 ફૂટ ઊંડી હોય, એટલે એક વખત નખાઈ ગયા પછી એની પાછળ બીજો કોઈ ખર્ચ થતો નથી। એટલે કે સંચાલન અને જાળવણી પાછળ ખૂબ જ ઓછો ખર્ચ થાય છે। અને ત્રીજી બાબત, ઊર્જા ક્ષમતા તેમજ પર્યાવરણની જાળવણીની દ્રષ્ટિએ ઉત્તમ વ્યવસ્થા છે। જો ઊર્જા ક્ષમતા, એની ઊર્જા ઘટતી નથી, અને પર્યાવરણની જાળવણી માટે, કેમ કે પાઇપલાઇન દ્વારા કુદરતી વાયુ કે પેટ્રોલિયમની હેરફેર થતી હોય તો પર્યાવરણને કોઈ અસર થતી નથી, એટલે ઊર્જા ક્ષમતા અને પર્યાવરણની સાચવણી માટેનો ઉત્તમ માર્ગ હોય, ઉત્તમ વ્યવસ્થા હોય તો એ પાઇપલાઇન છે। વિશ્વમાં સૌથી વધુ પાઇપલાઇનની ગીચતા યુએસએ, જો મોટા ભાગના દેશોમાં યુએસએ આવશે, કેમ કે ખૂબ જ વિકસિત રાષ્ટ્રો ત્યાં આવેલા છે, એટલે વિકસિત રાષ્ટ્રોમાં હંમેશા તમામ પ્રકારની સુવિધા વધુ હોય છે, પછી સડક માર્ગ હોય, રેલ માર્ગ હોય, જળ માર્ગ હોય કે પાઇપલાઇન હોય। એટલે વિશ્વમાં સૌથી વધુ પાઇપલાઇનની ગીચતા યુએસએમાં જોવા મળે છે અને તેમાંથી સૌથી પ્રસિદ્ધ પાઇપલાઇન બિગ ઇંચ છે। પાઇપલાઇનનું નામ છે બિગ ઇંચ, આ સુપ્રસિદ્ધ પાઇપલાઇન છે। તે મેક્સિકોની ખાડીના કિનારે આવેલા તેલ ક્ષેત્રોમાંથી ખનિજ તેલ મેળવીને સે ઉત્તર પૂર્વ વિસ્તારો સુધી પહોંચાડે છે। ખૂબ મોટી છે આ બિગ ઇંચ। એવી જ રીતે
ઈરાક, ઈરાક અને સાઉદી અરેબિયામાં તેલ ક્ષેત્રોમાં ખનિજ તેલને મેળવી રણ ક્ષેત્રો પસાર કરી ભૂમધ્ય સાગર સુધી એના કિનારે આવેલી રિફાઇનરી સુધી પાઇપલાઇન દ્વારા ખનિજ તેલ પહોંચાડવામાં આવે છે. કેમ કે આ ઈરાન, ઈરાક અને સાઉદી અરેબિયા કે કુવેત આ બધા તેલ ક્ષેત્રના વિશ્વના ભંડારો છે, એટલે ત્યાંથી તેલ ક્ષેત્ર જે છે એ મેળવી આખો રણ પ્રદેશ પસાર કરી અને શેખ ભૂમધ્ય સમુદ્રના કિનારે પાઇપલાઇન દ્વારા રિફાઇનરી સુધી પહોંચાડવામાં આવે છે. જેમાં મુખ્ય ટેપ લાઇન છે, એની જે લાઇન છે જેમ અમેરિકામાં યુએસએમાં બિગીચ, એમ આ ઈરાક, ઈરાન અને સાઉદી અરેબિયામાં ટેપ લાઇન નાખવામાં આવી છે. આ લાઇનનો પાઇપનો વ્યાસ 70 મિલીમીટર અને તેની લંબાઈ 1600 એટલે કે 1600 કિલોમીટર છે. 750 મિલીમીટરનો એનો વ્યાસ છે અને 1600 કિમી એની લંબાઈ છે. એવી જ રીતે પૂર્વ યુરોપના દેશોમાં યુરલ તથા વોલ્ગા નદી જે છે, એ પૂર્વ યુરોપના દેશોમાં યુરલ અને વોલ્ગાની વચ્ચે તેલ કૂવાઓને જોડવા માટે બનાવવામાં આવેલી કોમેકોન નામની પાઇપલાઇન 4800 કિલોમીટર લાંબી છે. સૌથી વધુ લાંબી કહી શકાય, 4800 કિલોમીટર લાંબી છે. તે વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન છે. આ પણ યાદ રાખજો કે વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે, તો કોમેકોન છે અને તેની લંબાઈ 4800 કિલોમીટરની છે. તો અહીંયા સુધીની બાબતમાં આપણે પાઇપલાઇનના પોઈન્ટની ચર્ચા કરી અને હવે ટૂંકા પોઈન્ટ આપણે નોંધી લઈએ. પાઇપ લાઇન તો પ્રવાહી પદાર્થો અને કુદરતી વાયુ ની હેરફેર માટે સુવિધાજનક માધ્યમ પાઇપલાઇન એટલે પાઇપલાઇન પેટ્રોલિયમ અને તેની પેદાશો તેમજ કુદરતી વાયુ ને વધુ અંતર સુધી લઈ જવા માટે નું માધ્યમ લઈ જવા માટે પાઇપલાઇન નો ઉપયોગ પાઇપલાઇન ની સુવિધા શું શું સુવિધા પૂરી પાડે છે, તો ઉબડખાબડ ભૂમિ અને જળ ક્ષેત્રોના તળ ભાગે પણ પાઇપલાઇન નાખી શકાય.
त्यार पछी जोईए तो संसालन अने जाळवणी मां नहिवत खर्च खूब ओछो खर्च आवे। त्यार पछी ऊर्जा क्षमता अने पर्यावरण सांसवणी नी दृष्टिए उत्तम व्यवस्था वधु गीचता क्या आगेली से तो यूएसए यूएसए प्रसिद्ध लाइन जैसे इनु नाम से बिग इंच क्या थी आगेली से तो मेक्सिको नी खाड़ी ना किनारे आवेला तेल क्षेत्रों माथी उत्तर पूर्व सुधी फैलाये आ अमेरिका ने बाबत हजी आपड़े आगर ने बाबत जोई लिए ईरान इराक ने सऊदी अरेबिया ईरान इराक अने सऊदी अरेबियाना तेल क्षेत्रों थी खनिज तेल मेळवी रण प्रदेशों पसार करी भूमध्य सागर ना किनारे रिफाइनरी सुधी नी पाइपलाइन सुधीनी पाइपलाइन जेमा मुख्यत्वे पाइपलाइन से दरेक क्षेत्रों साथे जोड़ायेली होय छे। त्यार पछी आगळ आपणे जोईए तो आ लाइन नो व्यास ७५० मिमी अने लंबाई ১,৬০০ কিমি से। त्यार पछी पूर्व यूरोप मा पूर्व यूरोप ना यूरल अने वोल्गा व
વચ્ચેના તેલ કુવાને જોડવા માટે બનાવવામાં આવેલી બનાવેલ કોમે કોણ નામની પાઇપલાઇન 4,800 કિમી લંબાઈ ધરાવે છે. તે વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન છે. હવે અહીંયા સુધીની બાબત આપણે જોઈ, હવાઈ માર્ગોની વાત કર્યા પછી પાઇપલાઇન અને આ વિશ્વની પાઇપલાઇનની વાત કર્યા પછી હવે આપણે જોઈએ છીએ ભારતની પાઇપલાઇન. કેમ કે ભારતમાં પણ ઘણી બધી જગ્યાએ પાઇપલાઇન આવેલી છે. તો ભારતમાં કુલ 5 પ્રકારની પાઇપલાઇન આવેલી છે. એશિયામાં સૌથી પ્રથમ 170 કિમી લંબાઈની પાઇપલાઇનનું કાર્ય ઈસવીસન 1962માં કરવામાં આવ્યું. જો એશિયાની સૌથી પ્રથમ લાઇન છે આ. કેટલા કિલોમીટર લાંબી છે? 170 કિલોમીટર લાંબી છે. અને એનું નિર્માણ જે છે ઈસવીસન 1962માં કરવામાં આવ્યું. તે આસામના નહરકટિયાથી શરૂ કરી અને નુનમતી અને તેની આગળ બિહારની બરોની રિફાઇનરી સુધી લંબાવવામાં આવેલી છે. આસામના નહરકટિયાના તેલ કુવાથી શરૂ કરી, આપણે ખબર છે કે પૂર્વ ક્ષેત્રોમાં આસામમાં તેલ કુવા આવેલા છે નુનમતી અને દિગ્બોય. તો તે આસામના નહરકટિયા તેલ ક્ષેત્રથી શરૂ કરી અને નુનમતી અને તેનાથી આગળ બિહારની બરોની રિફાઇનરી સુધી લંબાવવામાં આવેલી છે. કેમ કે ખનિજ તેલને રિફાઇન કરવા માટે લઈ જવું પડે છે. એટલે કાસુ ખનિજ તેલ નુનમતી અને નહરકટિયાથી લઈ જાય અને બરોની રિફાઇનરીમાં લઈ જવામાં આવે છે. આ એશિયાની સૌથી પહેલી લાઇન છે જેની લંબાઈ છે 170 કિમી. બીજું કે બરોનીની એક પાઇપલાઇન કાનપુર સુધી અને બીજી પાઇપલાઇન બંગાળની ખાડી પર આવેલી હલ્દિયા બંદર સુધી નાખવામાં આવેલી છે. જો બરોનરી રિફાઇનરી છે ત્યાં શુદ્ધ થયેલા ખનિજ તેલને આગળ લઈ જવા માટે એક લાઇન જે છે કાનપુર લઈ જવે છે અને બીજી લાઇન જે છે એ બંગાળની ખાડી પર હલ્દિયા બંદર સુધી લઈ જવામાં આવેલી છે. એવી જ રીતે ગુજરાતમાં ઘણી બધી લાઇનો ખનિજ તેલ હેરફેર માટે છે, જેમાં અંકલેશ્વરથી કોયલી, કલોલથી સાબરમતી, નવાગામથી કોયલી, બોમ્બે હાઈથી કોયલી, ખંભાતથી ધુવારણ, અંકલેશ્વરથી ઉત્તરણ, અંકલેશ્વરથી વડોદરા અને અમદાવાદ સુધીની પાઇપલાઇનો આવેલી છે. આ બધી નાની નાની લાઇનો જે છે એ આપણે ગુજરાતમાં આવેલી છે. કચ્છના અખાતમાં કિનારા પર આવેલા સલાયાથી મથુરાની વચ્ચે પાઇપલાઇન નાખવામાં આવી છે, જેની કુલ લંબાઈ 1,256 કિલોમીટર છે, જે ભારતની સૌથી લાંબી પાઇપલાઇન કહી શકાય છે. મથુરાથી દિલ્હી, અંબાલા અને જલંધર સુધી પાઇપલાઇન નાખવામાં આવેલી છે. તો આ રીતે ભારતમાં કુલ 5 પ્રકારની પાઇપલાઇન છે. ફરી આપણે મુદ્દા સાથે રિપીટ કરી લઈએ જેથી કરી આપણને યાદ રાખવામાં કોઈ મુશ્કેલી ન પડે. તો ભારતની મુખ્ય પાઇપલાઇન પહેલું એશિયાની
પોઈન્ટ આપણે જોઈ લઈએ ભારતની મુખ્ય પાઇપલાઇન તો પાઇપલાઇનનું જે કામ છે એ પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય અને કુદરતી ગેસ મંત્રાલય દ્વારા સ્થાપવામાં આવેલ OIL ઓઇલ ઇન્ડિયા લિમિટેડ ઓઇલ ઇન્ડિયા લિમિટેડ દેશમાં કાચા તેલ કુદરતી ગેસની શોધ કાચા તેલ અને કુદરતી ગેસની શોધ ત્યાર પછી ઉત્પાદન અને પરિવહન ઉત્પાદન અને પરિવહન પરિવહન ના કામની દેખરેખ રાખે છે તેની સ્થાપના એટલે કે ઓઇલ ઇન્ડિયા લિમિટેડની સ્થાપના ઈસવીસન 1959 માં કરવામાં આવી હવે ભારતના પાઇપલાઇન માર્ગો તો પહેલો જે માર્ગ છે એ એશિયાની સૌથી પ્રથમ એકસો સત્તર કિમી લાંબી પાઇપલાઇનનું નિર્માણ 1962 માં કરવામાં આવ્યું આસામના નહરકટિયા અને નૂનમતી થી બરોની સુધી બરોબર ત્યાર પછી બીજી બાબત આપણે જોઈએ તો બરોની થી કાનપુર અને બરોની થી હલ્દિયા સુધી આ બીજી પાઇપલાઇન ત્યાર પછી ત્રીજી પાઇપલાઇન આપણે જોઈએ તો મથુરા દિલ્હી અંબાલા અને જલંધર સુધી ત્યાર પછી બે બાકી રહે છે ચોથી અને પાંચમી આપણે સાથે લખી નાખીએ ચોથી
चौथी पाइपलाइन कच्छना अखातमा सलायाथी मथुरा सुधी नी पाइपलाइन अने लंबाई से एनी 1256 किमी ने छेले पांचमी बाबत से गुजरात नी पाइपलाइन तो गुजरात मा अंकलेश्वर थी क्वाइली अंकलेश्वर थी क्वाइली नवागाम थी क्वाइली जो क्वाइली रिफाइनरी सुधी नी घणी बधी लाइनो छे बॉम्बे आई थी क्वाइली आ त्रण वस्तु आवशे बॉम्बे आई थी क्वाइली अंकलेश्वर थी क्वाइली नवागाम थी क्वाइली ने बॉम्बे आई थी क्वाइली ई सिवाय नी आपणे जोईए तो कलोल थी साबरमती कलोल थी साबरमती खंभात थी धुवारा खंभात थी धुवारा अंकलेश्वर थी उत्तरण अंकलेश्वर थी उत्तरण जेम सरलता पड़े ए प्रमाणे लाइनो नाखी छे परिवहन खर्च सही ए ओछो आवे त्यार पछी अंकलेश्वर थी वडोदरा अने अमदावाद सुधी तो आ रीते भारत में कुल महत्वनी पांच लाइनों आवेली छे जेनी आपणे चर्चा करी। तो अत्यार सुधी में विद्यार्थी मित्रों आपणे चार मार्गो पूर्ण कर्या। पहलो जमीन मार्ग, बीजो जल मार्ग, त्रीजो हवाई मार्ग अने चौथो पाइपलाइन मार्ग अने हवे बाकीनो एक मार्ग वध्यो छे जे रोपवे ई आपणे नेक्स्ट पीरियड में एनी चर्चा करीशुं। फरी वक्त तमने दर वक्ते एक ने एक वात दोहरावशु विद्यार्थी मित्रों के टेक्स ना अनुसार मुद्दा हूँ लखू छू ए प्रमाणे पाका करी अने विशिष्ट स्टेप प्रमाणे लखो एटले तमारे पूरेमांथी पूरा मार्क्स मळी शके। अमारी तमारी पासे एवी अपेक्षा राखीए छीए कि कर्मयोगना बाळको आवनारी आगामी परीक्षामां श्रेष्ठ परिणाम लावीने बतावे एना माटे अमे पण सतत प्रयत्नशील छीए अने तमे पण आ समयमां वधुमां वधु मेहनत करो एवी अभ्यर्थना साथे खूब खूब धन्यवाद।